સુરેન્દ્રનગરના સાયલાના માલધારીઓને જિલ્લા પંચાયતની સીટમાં એક પણ ઉમેદવારોને ટિકિટ નહીં મળતા વિરોધ કરાયો હતો. 100 જેટલા કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ટિકિટ નહીં આપતા એનસીપીમાંથી જિલ્લા પંચાયતની ઉમેદવારી નોંધાવી હતી. કોંગ્રેસ તેમજ ભાજપ પક્ષે માલધારીઓને ટિકિટ બાબતે અન્યાય કર્યો હોવાનો આરોપ લાગ્યો છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લઈને ઠેર ઠેર વિરોધો જોવા મળી રહ્યા છે, ત્યારે આજે સાયલા તાલુકામાં માલધારીઓનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે જે માલધારીઓ છે, આપણે એમની પાસેથી જાણશું કે શું આપનો પ્રશ્ન છે અને શેનો આપનો વિરોધ છે. અમને જિલ્લા પંચાયતમાં માલધારીને એક પણ ભાજપ કે કોંગ્રેસવાળો એક પણ ટિકિટ આપી નથી, એટલે અમે એનસીપીમાંથી લડીએ છીએ અને અમારી કોઈ ગણના કરી નથી માલધારીની. અમારી 50% વસ્તી છે માલધારીની, છતાં પણ કોઈ અમારી ગણતરી કરી નથી. ભાજપ કે કોઈ અન્ય પક્ષોએ એમની ગણતરી નહીં કરાતા આજ માલધારીના લોકો જે છે એ ઉમેદવારી એનસીપીમાંથી નોંધાવી રહ્યા છે તેવું આ લોકોનું કહેવું છે. ત્યારે આપણે બીજા યુવાન પાસેથી જાણશું કે શું એમનો પ્રશ્ન છે. અમારો પ્રશ્ન એ છે કે સાયલા તાલુકાની અંદર 4 જિલ્લા પંચાયતની બેઠક છે, એક પણ ટિકિટ સાયલા તાલુકામાં માલધારી યુવાનને આપેલ નથી, એટલે અમે એનસીપીમાંથી જિલ્લા પંચાયતની સુદામડા 27 બેઠક ઉપર લડીએ છીએ અને ભાજપવાળાને અને કોંગ્રેસવાળાને બતાવીએ છીએ કે અમારી તાકાત શું છે. કોઈ પણ પક્ષે ગણના ન કરતા આજ માલધારીઓ જે છે એ એનસીપીમાંથી ઉમેદવારી નોંધાવે છે, ત્યારે હવે જોવાનું રહ્યું છે કે હવે પરિણામો શું આવશે. વિપુલ દવે, GSTV.